રેસીપીમાં તમારું સ્વાગત છે। આજે હું ખટ્ટા ઢોકળા બનાવી રહી છું। ગુજરાતીઓ હોય અને ઢોકળા ના હોય એવું બને। ઢોકળા દરેક ગુજરાતીના ઘરમાં બનતા હોય છે અને ગુજરાતીઓ વગર પણ બીજા બધાને બહુ ભાવતા હોય છે। ખાટા ઢોકળા સાંભળીને જ મોંમાં પાણી આવી જાય છે। તો આજે આપણે ચોખ્ખા દાળ પલાળ્યા વગર ઢોકળા બનાવીશું। જે ઢોકળા બતાવું છું એ 3 થી 4 કલાક માટેનું ખીરું તૈયાર થઈ જાય છે। તો જોઈએ એની રેસીપી। ઓછા સમયમાં બનતા ઢોકળા। મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો, ઓલ નોટિફિકેશન પર ક્લિક કરો જેથી તમને મારી ટેસ્ટી યમી વાનગીની નોટિફિકેશન પહેલાં મળી જાય। ઢોકળાનું ખીરું તૈયાર કરીશું। આપણે અહીંયા 500 ગ્રામ છાશ લીધી છે। અહીંયા મેં 500 ચોખા, 200 ગ્રામ તુવેર દાળ, 200 ગ્રામ ચણાની દાળ લીધી છે। મિક્સરમાં મીડિયમ કકડો લોટ તૈયાર કર્યો છે। અહીંયા પાણી લીધું છે, એ 500 મિલી છે। તો બનાવીએ ખીરું। સૌપ્રથમ પાણી ગરમ કરીશું। પાણી અહીંયા મેં 2 કપ લીધા છે। 500 ગ્રામ છાશ એડ કરી દઈશું। તેલ એડ કરી દઈશું। થોડું ઉકળવા દઈશું। છાશ ખાટી લેવાની છે તેથી આથો સરસ આવે ખીરામાં। સરસ પાણી ઉકળી ગયું છે। ગેસ બંધ કરી દઈશું। ઉતારી દઈશું નીચે। થોડો થોડો લોટ એડ કરીશું। બરાબર હલાવી દઈશું। સરસ ખીરું તૈયાર થઈ ગયું છે। હવે એને આપણે આથવા દઈશું। 4 થી 5 કલાક રવા દઈશું। આટલું ખીરું લિક્વિડ રાખવાનું છે। આમાં જો થોડું જાડું રહી ગયું હોય તો તમે પાછળથી પણ પાણી એડ કરી શકો છો કે છાશ એડ કરી શકો છો, પણ આપણે ખીરું આવું જ રાખવાનું છે। હવે એને ઢાંકી દઈશું। હવે આપણે જે ખીરું કાઢી રાખ્યું છે 3 થી 4 કલાક પહેલાથી એ જોઈ લઈશું। સરસ આથો આવી ગયો છે। ખીરું આપણે આટલું લિક્વિડ રાખવાનું છે। હજુ થોડું એને પતલું કરીશું। તો હવે આપણે એમાં છાશ ઉમેર્યું હોય તો ઉમેરાય અને પાણી ઉમેર્યું હોય તો ઉમેરાય। એટલે છાશ પહેલેથી ઉમેરેલી છે, થોડું પાણી ઉમેરી દઈશું। બસ આપણે આટલું ખીરું રાખવાનું છે, પતલું। ખીરું તૈયાર થઈ ગયું છે। હવે એમાં એડ કરવાનો મસાલો જોઈ લઈએ। મસાલામાં લીલા મરચાં લીધા છે, એ 5 થી 6 છે। લસણ, આદુ, તલ લીધા છે, અજમો છે, મીઠા સોડા છે, મીઠું છે, હળદર। આપણે મરચાં, લસણ, આદુને ક્રશ કરી લઈશું। આદુ લસણની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે।
લસણની પેસ્ટ, લીલા મરચાંની પેસ્ટ, મિક્સ કરી દઈશું બરાબર. હળદર આપણે ચમચી લીધી છે. તલ 1 થી 2 ચમચી છે એડ કરીશું. અજમો 1 થી 1.5 ચમચી છે. એનાથી ટેસ્ટ બહુ સરસ લાગે છે ઢોકળામાં. મીઠું ટેસ્ટ પ્રમાણે લઈશું. મીઠા સોડાનો ઉપયોગ જ્યારે આપણે ઢોકળા બનાવીશું ત્યારે જ એનો ઉપયોગ કરીશું. ઢોકળાનો કુકર આપણે ગેસ પર મૂકીને એમાં પાણી રેડીને ગરમ કરીશું. થોડું ખીરું લઈશું. 2 પ્લેટનું લઈશું. મીઠા સોડા 1/2 ચમચી લીધી છે ને બરાબર મિક્સ કરી દઈશું. ફેટી દઈશું એને સરસ. ખીરું ઢોકળા બનાવવા માટે તૈયાર થઈ ગયું છે. તેલ લઈશું થોડું. બધી બાજુ તેલ લગાવી દઈશું. બહુ જાડા નહીં અને બહુ પાતળા નહીં, મીડિયમ રાખવાના છે. સૂકું મરચું નાખીશું. એ તમારે નાખવું હોય તો નાખવાનું, નાખો તો વધારે સારું લાગે છે. એવી જ રીતે બીજી પ્લેટ તૈયાર કરી લઈશું. પાણી ઉકળી ગયું છે અંદર. બંધ કરી દઈશું. 5 થી 6 મિનિટમાં દેખીશું આપણે. જોઈ લઈએ હવે. ચેક કરી લઈશું. સરસ થઈ ગયા છે ઢોકળા. હવે ગેસ બંધ કરી દઈશું. એવી જ રીતે બીજા ઢોકળા બનાવી દઈશું. કટ કરી લઈશું.
સોફ્ટ ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. આપણે હવે એને સર્વ કરી લઈશું પ્લેટમાં. સરસ ટેસ્ટી ઢોકળા બન્યા છે. એને લસણ મરચાંની ચટણી, ધાણાની ચટણી અને તેલ સાથે ખાવાની ખૂબ મજા આવે છે. ખૂબ ટેસ્ટી લાગે છે. તો તમે પણ બનાવો ઢોકળા. મારી રેસીપીને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. હું હવે એક નવી રેસીપી લઈને આવીશ.